स्टूडेंट्स हवे आपणे जे पहला वीडियो जोयो हतो ने चर्चा करी हती ए मांगजन्य फुगावो हतो मांग प्रेरित फुगावो ए मांग बाजुनो फुगावो छे। आजे आपणे जे चर्चा करीशुं ए खर्च प्रेरित फुगावो छे ए पुरवठा बाजुनो फुगावो छे जेने अंग्रेजीमां कॉस्ट पुश इन्फ्लेशन कहेवाय छे। हवे खर्च प्रेरित फुगावो कई रीते उद्भवे छे? खर्च प्रेरित फुगावो सामान्य रीते उत्पादन खर्च में वधारो थवाने कारणे उद्भवे छे। अहीं आपणे त्रण कारणोनी चर्चा करवानी छे खर्च प्रेरित फुगावाना कारणों। एक छे वेतन में वधारो थवाथी, बीजू छे इजारादार द्वारा नफानो दर वधारवाथी अने त्रीजू छे परोक्ष करवेरामां वधारो थवाथी। आपणे ए त्रणे त्रण कारणोनी विगतवार चर्चा करीशुं। वेतन उत्पादन ना चार साधनों छे, जमीन, मूड़ी, श्रम अने नियोजन। जमीन ने भाड़ू मरशे, मूड़ी ने व्याज मरशे, श्रम ने वेतन मरशे अने नियोजक ने नफो मरशे। अगर आपणे चर्चा करेली छे के वेतन ए कोई श्रमिक माते एनु कामनु वर्तर छे अने कामनो बदलो छे, परंतु एज वेतन ए उद्योगपति माटे, इजारादार माटे, रोकाणकार माटे ए शू छे? ए एनी श्रमनी किंमत छे। बराबर, श्रमने एक किंमत चूकवी पड़े छे अने किंमत छे वेतन। एटले वेतनमां वधारो थवाथी इंडस्ट्रियलिस्टना पॉइंट ऑफ व्यू शुं थशे के ए उत्पादन खर्चमां वधारो थशे। हवे वेतन वधवाथी ज नथी थतुं, ज्यारे कामदार संगठनो यूनियन वेतन में वधारे वेतन की मांगणी करे, जेम श्रमनी उत्पादकता वधवा सिवाय विदाउट इंक्रीज इन लेबर प्रोडक्टिविटी और मोर देन इंक्रीज प्रपोर्शनेट इंक्रीज इन लेबर प्रोडक्टिविटी, एवं अंग्रेजी में कहवाय के कामदारों नी जेम तेम उत्पादकता वधे एम एम एना वेतन वधवा जोईए। एक कुशल कारीगर अने एक बिन कुशल कारीगर ने सरखी सैलरी ना आपी शकाय, पण जो वेतन वधारवानी मांगणी करे कोईपण प्रकारनी उत्पादकता वधार्या सिवाय तो ज समस्या थाय छे। तो वेतन वधवाथी वधे उत्पादन खर्च वधशे अने उत्पादन खर्च वधे तो भाव वधारवा पड़शे। अहीं मैं वर्ड वापर्यो छे भाव सपाटी। भाव सपाटीनो अर्थ थाय जनरल प्राइस लेवल अथवा फुगावानो सामान्य दर। એવું થવાનું કારણ એ છે કે જ્યારે આ પ્રકારનો ફુગાવો ઉદ્ભવે છે ત્યારે એ અર્થતંત્રના કોઈ એક સેક્ટર, કોઈ એક ક્ષેત્ર પૂરતું મર્યાદિત રહેતો નથી, એ ધીરે ધીરે આખા અર્થતંત્રને કવર કરે છે। કેમ કે અર્થતંત્રના બધા ક્ષેત્રો એકબીજા પર નિર્ભર છે। કૃષિ ક્ષેત્ર અને ઔદ્યોગિક ક્ષેત્ર, ઔદ્યોગિક ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર એકબીજા પર નિર્ભર છે। એક્ઝામ્પલ લઈએ કે कोई एक कंपनी नो आउटपुट ए बीजी कंपनी माटे इनपुट बनी जाए तो एना खर्च में वधारो थाय। जे रीते एमआरएफ टायर पोतानी जो टायर नी किंमत वधारी दे अने मारुति सुजुकी कंपनी जो ए टायर यूज करती होय तो एना माटे इनपुट छे अने एमनो पण एना माटे मोंगू पड़े छे। आज रीते सामान्य भाव सपाटी में वधारो थाय छे अने अहीं समस्या शुरू थाय छे। एटले जनरली एवं ऑब्जर्व थयुं छे के भाव सपाटी ए वेतन करता वधु झड़पथी वधे छे अने वधु प्रमाणमां वधे छे। वेतन वधे, उत्पादन खर्च वधे, भाव सपाटी वधे, एटले खर्च प्रेरित फुगावो थयो नथी, हजु बाकी छे। के भाव सपाटी कोई एक्स पर्सन छे, एनुं वेतन पहला 10,000 रुपया हतुं, हवे वधीने 11,000 रुपया छे, एनो अर्थ थाय के एना वेतनमां 10% वधारो छे। અને બીજી બાજુ ભાવ સપાટી એ 20% વધી, એટલે પહેલા જે વસ્તુ જેટલી અમાઉન્ટ ઓફ ગુડ્સ અને સર્વિસ માટે એને 10,000 રૂપિયા જોઈતા હતા, એટલી જ વસ્તુ અને સેવાઓ ખરીદવા માટે હવે એને 12,000 રૂપિયા જોઈએ છે। એટલે આપણે શું કહીશું કે એના જે વેતન છે એ માત્ર નાણાકીય સંદર્ભમાં વધ્યા છે, નાણાકીય વેતનો વધ્યા છે, એના વાસ્તવિક વેતન તો ઘટ્યા છે। કેમ કે એમની પાસે જે હશે પાવર, પર્ચેસિંગ પાવર, ખરીદ શક્તિ એ ઘટી છે। એટલે વેતન વધે, ઉત્પાદન ખર્ચ વધે અને ભાવ સપાટી વધુ ઝડપથી વધી,
એટલે કામદારો શું કરશે કે ફરીથી વધારે વેતનની માંગણી કરશે, ફરીથી ઉત્પાદન ખર્ચ વધશે અને ફરીથી ભાવ સપાટી વધશે. આ જ રીતે ચાલુ રહેશે અને આખરે અર્થતંત્ર એ વેતન વધારો અને ભાવ સપાટીમાં થતો વધારો એની વિશ્ચક્રમાં પસાશે, વિશ્ચ સર્કલ ઓફ ઇન્ક્રીઝિંગ વેજીસ એન્ડ ઇન્ક્રીઝિંગ પ્રાઇસીસ, અને એને જ આપણે ખર્ચ ક્રેડિટ ફુગાવો કહીશું. એટલે જ એને વેતન ક્રેડિટ ફુગાવો પણ કહી શકાય છે. એકવાર ફરીથી, વેતન વધશે, ઉત્પાદન ખર્ચ વધે, ભાવ સપાટી વધશે અને ભાવ સપાટી વેતન કરતાં વધુ ઝડપથી વધશે, વધારે પ્રમાણમાં વધશે, વધારે વેતનની માંગણી થશે, ઉત્પાદન ખર્ચ વધશે અને ભાવ સપાટી વધશે. સેકન્ડ, ઇજારાદાર જ્યારે નફાનો દરમાં વધારો થવા દે, જ્યારે મોનોપોલિસ્ટ પોતાનો નફાનો દર વધારે, ત્યારે કેટલીક વાર આવો ફુગાવો જન્મે છે, એને પ્રોફિટ પુશ ઇન્ફ્લેશન પણ કહી શકાય. પણ એક વસ્તુ અહીંયા યાદ રાખવાની જેવી બાબત છે કે આ જે વેરિયન્ટ છે એટલું ઉપયોગી નથી, કેમ કે આપણે જે કિંમત ચૂકવીએ છીએ એમાં નફાનો દર એ એટલો વધારે હોતો નથી. 100 રૂપિયા આપણે કોઈ વસ્તુની કિંમત ચૂકવતા હોય તેમાં 80 કે 90 રૂપિયા નફો હોય એવું સામાન્ય રીતે બનતું નથી. અને બીજી બાબત એ છે કે મોનોપોલિસ્ટ અથવા ઓલિગોપોલિસ્ટ ઇજારાદાર પણ જ્યારે એક્સેસ માંગ હોય, માંગ જ્યારે પુરવઠા કરતાં વધારે હોય ત્યારે જ ભાવ સપાટી વધારી શકે છે. એટલે પહેલું જે કારણ છે એટલું કારણ એ ઉપયોગી નથી. ત્રીજું અને સૌથી અગત્યનું, પરોક્ષ કરવેરામાં વધારો. જ્યારે પરોક્ષ કરવેરા વધે, ઇન્ડાયરેક્ટ ટેક્સીસ વધે, ત્યારે પણ ખર્ચ પ્રેરિત ફુગાવો થઈ શકે છે. અહીં એક બાબત ખાસ સમજવા જેવી છે કે પ્રત્યક્ષ કરવેરા અને પરોક્ષ કરવેરા એ શું છે. જનરલી આપણે કોઈકને પૂછીએ ત્યારે 90-95% લોકોનો જવાબ એવો હોય છે કે આવક વેરો એ પ્રત્યક્ષ કરવેરા છે અને GST કે એક્સાઇઝ ડ્યુટી કે સેલ્સ ટેક્સ એ બધા છે પરોક્ષ કરવેરા છે. પણ અર્થશાસ્ત્ર અહીંથી અટકતું નથી. અર્થશાસ્ત્રને એ જવાબ જોઈએ છે કે શા માટે આવક વેરો એ પ્રત્યક્ષ કરવેરા છે અને શા માટે એક્સાઇઝ ડ્યુટી એ પરોક્ષ કરવેરા છે. બરાબર સમજો, એનો આધાર છે કરના બોજા, બર્ડન ઓફ ટેક્સ. આપણે 4th semester આપણું ચેપ્ટર જ છે કર સંપાત, એમાં આપણે વિગતે ચર્ચા કરીશું. અહીંયા ખાલી ડિફરન્સ તમને સમજાવું છું કે પ્રત્યક્ષ કરવેરા એટલે એવા કરવેરા કે જેમાં તમે કરનો બોજો બીજી વ્યક્તિ પર નાખી શકો નહીં, એટલે તમારે જ કરવેરા ભરવા પડે અને કરનો બોજો પણ તમારે સહન કરવો પડે. ફોર એક્ઝામ્પલ, જ્યારે ગવર્મેન્ટ મારા પર 25,000 રૂપિયાનો આવક વેરો નાખે તો હું બીજી વ્યક્તિને ના કહી શકું કે મારા વતી તમે ભરીશો. ઓકે, આઈ હેવ ટુ પે ધ ટેક્સ એન્ડ આઈ હેવ ટુ બેર ધ બર્ડન ઓફ ટેક્સ. પરંતુ પરોક્ષ કરવેરામાં શું થાય છે કે કરવેરા કોઈ એક વ્યક્તિ પર નાખવામાં આવે છે પણ એનો બોજો કોઈ બીજી વ્યક્તિ સહન કરે છે. આપણે એક્ઝામ્પલ લઈએ કે જ્યારે માની લઈએ કે સરકાર મિલ માલિક પર 10% એક્સાઇઝ ડ્યુટી નાખે છે તો મિલ માલિક પહેલા ભરી દેશે, પણ મિલ માલિક એની ભાવ વધારીને એ કોના પર નાખશે, જથ્થાબંધ વેપારી પર નાખી દેશે. જથ્થાબંધ વેપારી એ છૂટક વેપારી પર નાખી દેશે અને છૂટક વેપારી એ ગ્રાહક પર નાખશે. એટલે જોઈ શકાય કે કરવેરા નાખવામાં આવે છે મિલ માલિક પર, પણ એ કરનો બોજો પણ સહન કરે છે, ગ્રાહક સહન કરે છે. ઓકે, જ્યારે જ્યારે પણ આવા કરવેરા નાખવામાં આવે, કોમોડિટી ટેક્સ નાખવામાં આવે, ઇન્ડાયરેક્ટ ટેક્સીસ નાખવામાં આવે તો શું થાય, ઉત્પાદન ખર્ચ વધી જાય છે અને ઉત્પાદન ખર્ચ વધી જાયને ભાવ સપાટી વધી જાય છે. અને ભાવ સપાટી વધી જાય એટલું જ નથી, એ ભાવ સપાટી નો જે કરનો બોજો એ વધી કોના પર પડે છે, ગ્રાહક પર પડે છે, એટલે ફુગાવાની સમસ્યા થાય. અને સામાન્ય રીતે જોવામાં આવ્યું છે કે સરકાર જેટલા પ્રમાણમાં કરવેરા નાખે છે એના કરતાં ભાવ સપાટી વધુ પ્રમાણમાં વધે છે. એટલે મિલ માલિક અહીંયા 10% નાખે એટલે મિલ માલિકે કે બહુ ભાવ વધી ગયા, 12% કરશે, આ 15% કરશે, 20% કરશે, આ 25%,
એટલે માત્ર 10% એક્સાઇઝ ડ્યુટી વધી હોય પણ ભાવ સપાટીમાં 25% વધારો થઈ ગયો હોય એવું પણ સામાન્ય રીતે જોવા મળે છે। આ બધા કારણના લીધે એ ખર્ચ ક્રેડિટ ફુગાવાની સમસ્યા સર્જાય છે। એક વાર ફરીથી આપણે જોઈ લઈએ કે ખર્ચ ક્રેડિટ ફુગાવો એ પુરવઠા બાજુનો ફુગાવો છે, એ ઉત્પાદન ખર્ચમાં વધારો થવાને કારણે સામાન્ય રીતે ઉદ્ભવે છે। પહેલું કારણ છે અગત્યનું, વેતનમાં વધારો થવાથી। બીજું છે ઇજારાદાર દ્વારા નફાનો દર વધારવાથી, અને ત્રીજું પરોક્ષ કરવેરામાં વધારો થવાથી। ઓકે, સમજી ગયા હશો? આ જે આ જ ટોપિકનું આકૃતિમાં કઈ રીતે સમજૂતી આપી શકાય એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું। આજના દિવસ પૂરતું આટલું રહેશે। થેન્ક યુ વેરી મચ।